વેલકમ ટુ જીનિયસ ક્લાસીસમાં હું અતુલ પટેલ તમામ વિદ્યાર્થીઓ મિત્રો હાર્દિક સ્વાગત કરું છું ધોરણ 9 મેથ્સ ત્રિકોણ. તો મિત્રો આજે આપણે ધોરણ 9 ના મેથ્સના ત્રિકોણની અંદર એક સમ્સ કરીએ કે ત્રિકોણ ABC માં AB બરાબર AC. એનો મતલબ કે આ AB અને AC બે બાજુ સરખી છે. AB બરાબર AC એટલે કે AB અને AC બે બાજુ સરખી છે. ત્રિકોણની ત્રણ બાજુ હોય, આ બાજુ અને આ બાજુ. ત્રણ બાજુમાંથી બે જ બાજુ સરખી છે, ત્રીજી બાજુ સરખી નથી. ખૂણો A કેટલો છે 50, ખૂણો A કેટલો છે 50, બરાબર છે. તો ખૂણો B ખાલી જગ્યા, બરાબર છે. એટલે ત્રિકોણ ABC માં AB અને AC બે બાજુ સરખી હોય અને ખૂણો A 50 આપેલો હોય તો ખૂણો B શોધો. સાથે સાથે C પણ શોધી કાઢીએ, બરાબર છે. હવે નિયમ છે કે જે બે બાજુ સરખી તેની સામસામેના ખૂણા મિત્રો સરખા. માનો કે હું તમને એક ઉદાહરણ આપું. માનો કે આ બે બાજુ સરખી છે, AB બરાબર AC હોય તો આ 40 તો આ 40. કેવી રીતે કે આની સામેનો ખૂણો આ ને આની સામેનો ખૂણો આ બાજુ સરખી એટલે આ ખૂણો સરખો ને આ બાજુ સરખી એટલે આ ખૂણો સરખો. આ 40 તો બંને 40 કેમ કે બે બાજુ સરખી છે. એનો મતલબ કે જે બે બાજુ સરખી તેની સામસામેના ખૂણા સરખા. જે બે બાજુ સરખી તેની સામસામેના ખૂણા સરખા. તો અહીંયા મિત્રો કોણ છે? AB સરખો ને AC સરખો. તો કયા કયા ખૂણા સરખા? ખૂણો B અને ખૂણો C કેવા થાય? સરખા થાય. ખૂણો B અને ખૂણો C કેવા થાય? સરખા થાય, બરાબર છે. એટલે અહીંયા શું થાય કે આ AB બરાબર AC કે AB બરાબર AC માટે ચાલો AB ની સામેનો ખૂણો કોણ? C. એનો મતલબ શું? ABC ત્રિકોણમાં ત્રણ શિરોબિંદુ હોય, ABC હોય, એમાં AB આવી ગયો, આ AB આવી ગયો તો બચ્યું કોણ? C. એનો મતલબ કે AB ની સામેનો ખૂણો C. AB ની સામેનો ખૂણો કોણ? C. તો AB આવી ગયો હોય તો C સરખા. તો આ કોણ? ખૂણો C અને આ AC. તો AC આવી ગયો, આ AC આવી ગયો તો કોણ બચ્યું? B. એટલે AC ની સામેનો ખૂણો કોણ? B સરખો. એનો મતલબ કે AB અને AC બાજુ સરખી છે, આ બાજુ સરખી એટલે C સરખો અને આ બાજુ સરખી એટલે B સરખો. એનો મતલબ કે AB બરાબર AC તો B અને C સરખા. AB બરાબર AC તો B અને C કેવા? સરખા થાય, બરાબર છે. ચાલો, તો એનો મતલબ કે B અને C જો સરખા હોય, B અને C જો સરખા હોય તો બંને ધારી લેવું XX. બંને ધારી લેવું શું? XX. કેમ XX ધારી લેવું? બંને સરખા ખૂણે ધારી શકાય XX. અને P ધારો તો PP, અને X ધારો તો XX, Y ધારો તો YY, Z ધારો તો જે અને ધારે તે જાય. કેમ કે AB અને AC સરખા એટલે આની સામેની બાજુ અને આની સામેનો ખૂણો આ, બંનેની સામસામેના ખૂણા સરખા. હવે ત્રિકોણના ત્રણ ખૂણાના માપનો સરવાળો 180 આપણે આગળના ચેપ્ટરમાં જોઈ ગયા કે A + B + C બરાબર 180. આપણને જોઈએ કોણ છે? B. ચાલો, A કેટલો? 50, B કેટલો? X, C કેટલો? X બરાબર 180, બરાબર. ચાલો હવે 50, હવે x + x કેટલો? 2x બરાબર કેટલો? 180. 50 x + x કેટલો? 2x બરાબર કેટલો? 180. હવે 50 પેલી સાઈડ એટલે 2x બરાબર 180 - 50. 2x બરાબર 180 - 50 એટલે 2x બરાબર કેટલો થાય? 180 માંથી 50 જાય કેટલા રહે? 130. કેટલો રહે? 130, બરાબર. બે કા જાય? નીચે. એટલે x બરાબર 130 ભાગ્યા 2 માટે x બરાબર કેટલો? 65. x પર કેટલો થાય? 65. 180 માંથી 50 જાય એટલે કે A + B + C બરાબર 180. એમાં A કેટલો છે? 50. B અને C બંને XX કે આ બે બાજુ સરખી એટલે આ સામસામેના ખૂણા સરખા. એટલે A આ x અને આની સામે એટલે B બરાબર x અને C બરાબર x 180. 50 x + x 2x બરાબર 180. 2x બેઠો 180 + 50 પેલી -50 એટલે 2x બરાબર 130. બે ગુણાકાર આશરે ભાગાકાર એટલે 130 ભાગ્યા 2 એટલે કેટલા થાય? 65. એટલે x બરાબર કેટલો આવ્યો? 65. તો x કોણ છે? માટે ખૂણો B બરાબર ખૂણો C બંને કેટલા થાય? 65. તો મિત્રો આ રીતે યાદ રાખજો કે જે બે બાજુ સરખી તેની સામસામેના ખૂણા કેવા? સરખા. એટલે કોઈ બી હોય, માનો કે આ 50 આપતે તો આ 50 તો આ 50 તો આ x શોધવાનો તો 20 શોધાઈ શકતે, બરાબર છે.
બીજું જો આની અંદર મિત્રો બીજું દાખલા તરીકે આ માટે જોજો, આ માટે કે A B C આ બે બાજુ સરખી છે અને માનો કે આ 40 છે તો બધા ખૂણા શોધો, આ 40 તો બધા ખૂણા શોધો. કેવી રીતે શોધવાના? ચાલો, તો આ બે બાજુ સરખી એટલે સામસામેના ખૂણા સરખા એટલે આની સામેનો ખૂણો આની સામેનો ખૂણો સરખો એટલે આ 40 તો આ કેટલો 40, તો આને શું ધારી લેવાનું x. બરાબર છે કે આ બે બાજુ સરખી તો આની સામેનો ખૂણો આ આની સામેનો ખૂણો આ સરખો તો બંને 40 40. બરાબર, આ નથી આપેલો એટલે x એટલે અહીંયા લખવાનું કે a + b + c = 180. એમાં a કેટલો x, b 40 c 40 એટલે આ રીતે આરામથી શોધી શકાય છે. બરાબર છે, જે આપેલું હોય તે આપણે મિત્રો શોધી શકીએ છીએ. બરાબર છે. હજુ બીજું આપો ઉદાહરણ આની અંદર જ હજુ ઉદાહરણ આપું છું આની અંદર જ ત્રીજું કે મિત્રો આ રીતે હોય કે ભાઈ a b c. બરાબર છે. હવે આ બે બાજુ સરખી છે, આ બે બાજુ સરખી છે તો આની સામેનો ખૂણો કયો? આ. આની સામેનો ખૂણો કયો? આ બે ખૂણા સરખા. આ AB અને BC સરખા છે, AB અને BC બે બાજુ સરખી છે માટે આની સામેનો ખૂણો આ ને આની સામેનો ખૂણો આ સરખો. જે બે બાજુ સરખી તેની સામેના ખૂણા શું સરખા માટે ચાલો આને માનો કે આ કેટલો છે 50 આપેલો છે તો આ બે બાજુ સરખી એટલે આની સામેનો ખૂણો x ને સરખો એટલે આને ધારી લેવાનો શું xx. એટલે લખવાનું a + b + c = 180 એટલે x + 50 + x = 180. હવે ધારો કે એવું નહીં હોય, આમ આપેલું હોય માનો કે એમ કે આ 40 છે તો બધા ખૂણા શોધો તો આ બે બાજુ સરખી આની સામેનો ખૂણો આ આની સામેનો ખૂણો આ સરખો આ 40 તો આ કેટલો 40 તો આને સુધારી લેવાનો x એટલે a + b + c = 180. તમે a 40 bx cx c 40 = 180. તો મિત્રો આ રીતે જે બે બાજુ સરખી તેની સામેના ખૂણા પરથી આપણે ત્રિકોણના ત્રણે ત્રણ ખૂણાના માપ મળે છે. તો હું આશા રાખું છું કે ચોક્કસ તમને મિત્રો આવડી ગયું હશે. થેન્ક યુ વેરી મચ.